નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપ સર્વેનું સ્વાગત છે. તો જીકે સિરીઝના ગુજરાતી સાહિત્યના આજના વિડીયોમાં આપણે જોવાના છીએ કે સમાનાર્થી શબ્દો, ગુજરાતી ભાષામાં સમાનાર્થી શબ્દો ખાસ જોવાના છીએ. તો સમાનાર્થી શબ્દોનું એવું છે કે હું અહીંયા જે તમને સમાનાર્થી શબ્દ કહું એ સિવાયના પણ સમાનાર્થી શબ્દો હોઈ શકે. અહીંયા મને જાણ છે એ પ્રમાણેના સમાનાર્થી શબ્દો હું આપું છું. એના સિવાયના પણ વધારાના સમાનાર્થી શબ્દો તમે અલગથી પણ લઈ શકો છો અને લખી શકો છો. એટલે જરૂરી નથી કે અહીંયા આવે એટલા જ સમાનાર્થી શબ્દો છે એ હોય. બની શકે કે એક શબ્દના સમાનાર્થી શબ્દો 2, 3, 4 અથવા 5 પણ હોઈ શકે. તો અહીંયા જેટલા સીમિત છે એટલા હું તમને સમાનાર્થી શબ્દો વિશે આપું છું, જણાવું છું. અને એ સિવાયના તમે સમાનાર્થી શબ્દો અલગથી પણ લઈ શકો છો જો એને અનુલક્ષીને આવતા હોય તો. હું જે સમાનાર્થી શબ્દો લઉં છું એટલા જ હોય એવું નક્કી નથી. એના સિવાય પણ વધારાના સમાનાર્થી શબ્દો હોય તો વધારે વિડીયોમાં આપણે સમય બચાવતાની સાથે આગળ વધીએ કે સમાનાર્થી શબ્દોમાં એટલા કંઈક શબ્દો આપ્યા છે તેનો સમાનાર્થી અર્થ લઈએ. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને એની સાથે વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ આગળ. તો જંગલ, જંગલનો સમાનાર્થી શબ્દ વન, વનરાજી બંને લઈ શકાય. અરણ્ય એવું પણ લઈ શકાય. અરણ્ય એટલે પણ જંગલ થાય. ત્યાર પછી સિંહ એટલે કે વનરાજ. વનનો રાજા જે સિંહ છે એટલે વનરાજ, એને સમાનાર્થીમાં વનરાજ પણ કહી શકાય. મદદ, કોઈ પણની આપણે મદદ કરતા હોય તો એને આપણે શું કહીએ? ભેર, સહાય, એવા આપણે સમાનાર્થી શબ્દો વાપરી શકીએ. પામર એટલે તુચ્છ, નાનું, એટલે આપણે લઈએ તુચ્છ. મિત્ર એટલે દોસ્ત, સખો. સવાર, પરોઢિયું, પહોર, ઉષા, એની સિવાયના પણ લઈ શકાય. સૂરજ, દિનકર અથવા સૂર્ય. ગાન, ગાયન અથવા ગીત. નભ, આકાશ, ગગન, આગ વગેરે લઈ શકાય. ત્યાર પછી નિંદર એટલે કે ઊંઘ. ધરતી, ધરા, ધરણી. પંખી, જેને આપણે કહી શકીએ વિહંગ અથવા પક્ષી. મોજ, મોજમાં રહેવું, મોજ એટલે કે આનંદ અથવા મજા. તીર્થ, સાચું તીર્થ એમ, તીર્થ એટલે કે યાત્રા, જાત્રા કહીએ. દીકરો, પુત્ર અથવા આત્મજ. દીકરો પણ કહી શકાય અને આત્મજ પણ કહી શકાય. જબરો એટલે કે બળવાન. શરત, શરતમાં હારવું, શરતમાં જીતવું. શરત એટલે કે હરીફાઈ અથવા સ્પર્ધા પણ કહી શકાય. સ્પર્ધા એટલે અહીંયા જે છે એ જ અહીંયા છે. આનું સમાનાર્થી તમે લઈ શકો શરત. સ્પર્ધા એટલે શરત, શરતમાં હારવું, સ્પર્ધામાં હારવું, જીતવું, હરીફાઈ. ચતુર એટલે હોશિયાર. ખેલ, રમત. ત્યાર પછી ઈશ્વર એટલે પરમાત્મા, પ્રભુ, વિભુ અથવા ભગવાન. જો કે એના તો જેટલા નામ લઈએ એટલા ઓછા છે, બરાબર. હરિધારા નામ હજાર, કયા નામે લખવી કંકોત્રી, એવું તો આખું આપણે ભજન ને ધૂન બનાવી દીધા છે. એટલે ભગવાનના નામની કોઈ સીમા જ નથી, ઘણા બધા નામ છે. પણ આપણે સમાનાર્થી શબ્દોમાં થોડાક સીમિત લઈએ. ત્યાર પછી લઈએ ફૂલ. ફૂલ એટલે કે પુષ્પ. પુષ્પ, પુષ્પા નહીં,
પુષ્પ એટલે કે ફૂલ, અને ફૂલ એટલે પુષ્પ. મહેરામણ મહાસાગર, મહાસાગર. વીજ વીજળી. સોબત એટલે ભેટ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ ગિફ્ટ. કોઈ પણ આપતા હોય તો સોબત અથવા ભેટ અથવા ગિફ્ટ એવું લઈ શકાય. માનવ મનુષ્ય અથવા માણસ. અને દોસ્તી એટલે મિત્રતા. તો આ હતા આજના આપણે સમાનાર્થી શબ્દો. એ સિવાયના વધારાના બીજા સમાનાર્થી શબ્દો આપણે બીજા ભાગમાં જોઈશું. જેટલા આપણે જોઈએ કે આટલા આપણા સમાનાર્થી શબ્દો છે, આ પ્રમાણેના સમાનાર્થી